કરે છે. તમારા સ્ક્રીન ગોઠવતા આવડી ગયા, એલિમેન્ટ મૂકતા આવડી ગયા. હવે ખાલી તમારે ફટાફટ બધું મૂકી અલાઇનમેન્ટ મૂકતા આગળ જતા જવાનું છે. HMI ઇન્ટરનલ મેમરી. ઇન્ટરનલ મેમરી એટલે ખબર પડે કે શું વસ્તુ છે. હવે એ બધું સી ના અને માઇક્રો કંટ્રોલર ના લેવલો ભૂલી ગયા હશો, પણ એટલી જ વસ્તુ છે કે તમને છે ને એક સ્ટેક આપે છે વાપરવા માટે, કે તમે કોઈ પોર્ટમાંથી ડેટા આવ્યો એને ઇન્ટરનલ કોઈ મેમરીના રજિસ્ટર સાથે કનેક્ટ કરજો એટલે એમાં કોપી કરજો એટલે ત્યાં પડી રહેશે. મતલબ એક ઘર છે, ઘરની અંદર તમને એક રૂમનો બેડ આપી દે કે તમારી જગ્યા એ તમારી જ છે. તમે ત્યાં જઈને શું છો, તમે ત્યાં જઈને લાલ બેગ મૂકશો તો તમે લેવા જશો ત્યાં લાલ બેગ મળશે. ચાલે રાખે એ રીતે રજિસ્ટર્સ બી છે ને. હા, એટલે બાય ડિફોલ્ટ એક વસ્તુ ભૂલી ગયો ખાલી, કે જે તમને ડેલ્ટામાં બી અલાઇનમેન્ટ ગણો કે ગમે તે ગણો, તમે એને બી સિલેક્ટ કરો ને તો આ નીચે અલાઇનમેન્ટ. હા, એક વસ્તુ ખાલી રહી ગઈ હતી કહેવાની એમાં, કે ઇટ ઇઝ ફોર સાઇઝિંગ. મને એવું જોઈએ છે કે બધા થોડા નાના મોટા થયા. આ થોડું નાનું છે, આ થોડું મોટું છે, આ થોડું ચોડું છે, આ થોડું પહોળું છે. મારે બધા સેમ કરવા છે. કોના જેવા? હા, આ સિલેક્શન છે ને એક અમુકમાં કંટ્રોલ થી થાય ને અમુક શિફ્ટ થી થાય. હવે મારું બાય ડિફોલ્ટ છે, મારું કર્સર તમે જોયું છેલ્લે લાલ જ્યાં જેવું જોઈતું હતું ને એ બાજુ આવી ગયું. અને બધાને આ વિડ્થ સેમ કરવા માટે, આ હાઇટ સેમ કરવા માટે અને આ બધું સેમ કરવા માટે ગમે તે સાઈઝમાં ભમાઈ નાખી દો. અલ્ટિમેટલી આ આખું છે ને એ તમારી ડિઝાઇનને એકદમ અલાઇન કરી નાખવા માટે કામ કરે છે. સેમ વસ્તુ અહીંયા આવશે. બે સોફ્ટવેર એટલે જ બતાવું છું કે દુનિયાભરના બધા સોફ્ટવેર આ જ રીતે છે, અને ડિઝાઇનિંગના કોઈ બી સોફ્ટવેર. બરાબર. હવે સોરી, પાછો આવું છું HMI ઇન્ટરનલ મેમરી યુઝ. તો ઇન્ટરનલ મેમરી યુઝ કઈ હતી? ઓકે, HMI ની ઇન્ટરનલ મેમરી કઈ રીતે કામ આવે છે, તો એ દરેક HMI ના હેલ્પ ડોક્યુમેન્ટમાં એ વસ્તુ મળે છે. હેલ્પ ડોક્યુમેન્ટમાં જ્યારે તમે જાઓ છો ત્યારે તમને અહીંયા આગળ જેમ કે તમે PI વાપરો છો કે કઈ વાપરો છો એના ઉપર તમને એના ઇન્ટરનલ બધી જ વસ્તુ. હવે તમે મેં જે શીખવાડ્યું ને એ બધું તમને અહીંથી મળશે. ટૂલ્સ કઈ રીતે યુઝ થાય, ડેટા રૂલ્સ, તો ઓબ્જેક્ટ શું છે, આ બધાનું નોલેજ તમને અહીંથી તો મળશે જ. બરાબર. અને ડિટેલમાં લખેલું મળશે. હવે આપણે વાત કરીએ ની એડ્રેસીસની. ઇન્ટરનલ રજિસ્ટર્સ સમજો છો? આ દરેક નોન વસ્તુ આપે છે કે ભાઈ HDX શું કામ કરે છે, HSW શું કામ કરે છે, સિસ્ટમ રજિસ્ટર યુઝડ ફોર પાવર ઓફ સેવ. પાવર ઓફ સેવ આ રજિસ્ટર PLC માં બી મળશે અને HMI બી મળશે. આ શું વસ્તુ છે? તો ઇટ ઇઝ અ રિટેન્ટિવ રજિસ્ટર. તમારી સિસ્ટમ ઓફ થઈ જાય છે ને તો બીજી કોઈ જ એવી વસ્તુ નથી કે જે તમને રેડી મળે, પણ આ જે છે ને એ ઇન્ટરનલ મેમરીમાં સેવ થઈને રહે છે. આપણે રેમ ને રોમ યાદ છે એવી વસ્તુ છે. તો રોમ નું જે રજિસ્ટર હોય ને એ મેમરીમાં સેવ રાખે, ભલે પાવર બંધ થઈ ગયો, પણ રેમ નું ના રાખે. એ તમે પાછું કરો ને તો વેલ્યુ 0 મળે તમને. એટલે હવે સેટિંગ્સ તમે એકવાર કરી દીધા બધા, હવે બંધ કરીને ચાલુ કરો તો દર વખત કરશે કોઈ કસ્ટમર? તો તમને ખબર પડવી જોઈએ કેવી વસ્તુને રોમમાં મતલબ કે રિટેન્ટિવમાં સેવ કરવી અને કઈ વસ્તુને નોર્મલ ચાલે. જેમ કે તમે ટાઈમર કાઉન્ટર વાપરો કે જેને તમને ઓકે તમે ખાલી તમારા માટે વાપરો, તો એને તમારે રોમમાં દર વખત સેવ કરાવવાની જરૂર નથી, કારણ કે રોમ બી બહુ સ્પેસિફિક છે. ઇટ વિલ ટેક સમ ટાઈમ. તો જે રેન્ડમ વાપરવાનું છે એને નોર્મલમાં રાખો, પણ પેલાને તમે સેવ કરો. એટલે એ બધું તમને અહીંથી મળશે. સિમ્પલ તમને ફટાફટ સમજાવી દઉં તો HAW તરીકે જે રજિસ્ટર્સ છે ને એમાં 10,000 થી સિરીઝ જે ચાલુ થાય છે ને ઇટ વિલ ગો ઓન લેક્સ. 10,000, 100, 10,200, 10,300, 10,000, 10,000, 2,000 તમે વાપરો એટલું બધી છૂટ છે. એટલી મોટી મેમરી મળે છે. તમે તો 8 જ રજિસ્ટરને એકબીજામાં ફેરવો છો. હવે તમે નક્કી કરો કે તમે શેમાં ફેરવો છો. હવે એ રજિસ્ટર્સને સિલેક્ટ કેવી રીતે કરવા, બરાબર, એ માટે બી છે ને એ દરેક આવા સોફ્ટવેરોમાં પોતપોતાની રીતે અહીંયા આગળ આપેલું હોય છે એડ્રેસ.
એડ્રેસ નહીં હોય તો એક બીજું ફંક્શન હશે. વેટ અ સેકન્ડ. હોવું જોઈએ. સો એ રજિસ્ટર્સ છે ને એ તમને હેલ્પ કરે કે 10,001 કેમ લેવો, HDW કેમ લઈ લેવો. તો ભાઈ ખાલી જે ડેટા મેપ કરીને આગળ મોકલી દે છે, જેને સેવ નથી કરવું તો એને આપણે છોડી દઈએ. પણ ડેટા લોગરમાં કેમ HAW લઈએ છીએ, કાલ ઉઠીને પોર્ટ બંધ થઈ જાય છે ને તો સાલો ડેટા ઝીરો આવવા માંડે છે, અને પછી બંધ કરીને ચાલુ કરો તો ઝીરો ડેટા એ એરરો ક્રિએટ કરે છે. એટલે છેલ્લો ડેટા સાચવી રાખે, પછી નવો ડેટા આવે એટલે આગળ પાસ ઓન થાય. એના માટે થઈને એટલે આપણે ઘણી વખત એવું બી થાય કે આગળની ડિવાઇસ બંધ થઈ ગઈ ને તો આપણો ડેટા ચોક થઈ ગયો લાગે, પણ ચોક નથી થતો. એ આપણી HMI નો છેલ્લો ડેટા પાસ થઈ રાખે છે કોમ્યુનિકેશનમાં. એનો મતલબ એ થાય, બરાબર. પણ રજિસ્ટર્સ એ છે ને, તમે જ્યારે જે ડિવાઇસ વાપરવાની ચાલુ કરો ને ત્યારે બેઝિક નોલેજ દર વખતે તમને ના યાદ આવે ને ત્યાં સુધી એક લખી નાખવાનું કઈક જગ્યાએ. અને જ્યારે અમુક વસ્તુ નથી ખબર પડતી તો તમારે કંપનીના એન્જિનિયરને પૂછી લેવાનું, તમારા સિનિયરને પૂછી લેવાનું, તે તમને ગાઈડ કરી દેશે. બાકી મેં તમને એક રસ્તો તો સીધો જ બતાવ્યો કે તમે અહીંયા આગળથી તમને સમજ પડે એટલું તો વાંચી જ શકો છો કે XSS વર્ડ સિરિયલ નંબર રેન્જ ફ્રોમ HAW0 ટુ 1,99,999. આજે હું બોલતો હતો ને, આ બધું લખેલું તો અહીંથી જ મળશે. અને બધું ક્યાં હોય? હેલ્પ ડોક્યુમેન્ટ. પણ હેલ્પ ડોક્યુમેન્ટ ડાયરેક્ટ વાંચવા આપું ને એટલે તમને છે ને પેલા નોવેલ જેવી ફીલ આવે છે. તમે તમારા ઇલેક્ટ્રિકલ મશીન્સના થોથા ઉપાડતા હતા ને એવી રીતે, એટલે સમજાવવું બહુ ઈઝી પડે, બરાબર. કે બાકી આ વાંચો લેશન તો શું વાંચવું શું ના વાંચવું એવા બધા ક્વેશ્ચન ઉભા થાય. બાકી બધું લખેલું છે આમાં છે ને. ઘણી વખત બધું ઇમ્પોર્ટન્ટ બી બહુ વસ્તુ છે. હવે તું જે પૂછતો હતો ને કે ભાઈ આપણે પેલા અમુક જે અન્વેક્ષામાં કામ કર્યું અહીંયા જો સ્ક્રિપ્ટમાં, આ સ્ક્રિપ્ટમાં યાદ હોય તો આપણે એવું લખતા હતા કે ભાઈ તમે કેમ HSW32 થાય તો આવું કઈ સ્ક્રિપ્ટ લખી છે, મને નથી ખબર પડતી. હવે આ HSW32 વાંચશો ને જ્યારે આમાં તો તમને ખબર પડશે કે આ HSW31 થી તમને ખબર પડશે કે કલાક બતાવે છે અહીંયા, એટલે રિયલ ટાઈમ ક્લોક. RTC નું સેકન્ડ, મિનિટ, કલાક, દિવસ આ છે ને એની ઇન્ટરનલ મેમરી જે અહીંયા આગળ સેવ કરે છે. અને આપણે શું કરતા હતા, એક ટાઈમ એવો પ્રોબ્લેમ હતો કે આપણે રોજ એકવાર એને રીસેટ કરાવતા. હવે એક માણસ તો બેસી ના શકે, એટલે મેં એવી સ્ક્રિપ્ટ લખી હતી કે જો આટલું આટલું તમે ઝીરો થાય ને, મતલબ રોજના 12 વાગે ને ત્યારે જઈને એમાં છે ને એક એવું ફંક્શન હતું કે રીબૂટ HMI. મતલબ હું HSW24 ને 1 કરું ને તો HMI રીસેટ થઈ જાય. રોજ 12 વાગે મારે HMI ને રીસેટ કરવી છે તો હું ઇન્ટરનલ એના પ્રોગ્રામિંગ થી કરી શકતો હતો. 12 વાગે એટલે ઓટોમેટિક એક થાય અને ઓટોમેટિક રીસેટ થાય. અરે એટલે મેં એવી સ્ક્રિપ્ટ લખી નાખી હતી એમ. પણ એ બધું આ રજિસ્ટર્સ તમને ખબર હોય તો તમે યુઝ કરી શકો ને, એના ઇન્ટરનલ રજિસ્ટર્સ. કારણ કે ઇન્ટરનલ રજિસ્ટર્સ તો છેડાય નહીં, કારણ કે એમાં જ તમારા બધા કોમ્યુનિકેશન સેટિંગ્સ બધું સેવ થતું હોય છે. પણ એ બધું બહુ બધું છે, પણ અલ્ટિમેટલી તમને ખબર હોવી જોઈએ કે ક્યાં મારે HDW વાપરવું, ક્યાં મારે HAW વાપરવું. એનું બેઝિક થોડીક ટ્રેનિંગ, થોડું યુટ્યુબ, થોડા વિડીયોઝ એ જોશો એટલે તમારે છે ને બધું ધ્યાન નથી રાખવાનું, થોડું ધ્યાન રાખીને મૂકી દેવાનું કે મને રિટેન્ટિવ મેમરી ક્યાંથી મળે અને હું વાપરવા માટેનો મારો સ્ટેક ક્યાંથી મને મળે. તમને લાગે કે કેમ ભાઈ PLC આવશે આગળ જતા કે તો ચલો HMI પકડી, તો આ યશભાઈ HAW 10,000 જ કેમ વાપર્યું? હવે મેં ચીલો પાડ્યો છે. હવે અહીંયા આગળ તો લખેલું છે કે HAW0 થી આપે, હું HAW0 વાપરી શકું છું. આ તો મારી ઈચ્છાથી એટલે મેં 10,000 થી ઉપાડી. આવી ફાલતુ વાતો. હવેથી જો તમે સેટ કરો છો કે ભાઈ ના HAW 100 થી જ સેટ કરવું છે કે 100 એટલે પોર્ટ ને ઇનપુટ લો છો, આઉટપુટ લો છો, તો તમે એ રીતે કરી શકો છો. પણ એના માટે નોલેજ હોવું જરૂરી છે. હવે મેં એક પ્રોજેક્ટ કર્યો તો જેમાં મને એ યાદ છે એટલે હું એ જ વાપરીશ. હું અત્યારે આજુબાજુ પડવાની છું, કારણ કે ધારો કે થોડા કે ડોક્યુમેન્ટ વાંચવા જ કરીશ. હું તો આમાં ઇમ્પોર્ટન્ટ ઉપાડી લઈશ કે ભાઈ રિટેન્ટિવ એટલે HAW0 થી 2 લાખ, હું 10,000 થી 20,000 ની વચ્ચે વાપરીશ. આગળ પાછળ ઉપાડવા સેમ HDW મતલબ ડેટા સ્ટોરેજ એરિયા, મતલબ હું વાપરું છું પણ એ રોમ નથી, રેમ છે. મતલબ સિસ્ટમ જશે, ઓફ થશે તો ડેટા જતો રહેશે, પણ મને વાંધો નથી. એ ડેટા હું આમાંથી વાપરીશ, મને કઈ વાંધો નથી, બરાબર. એટલે રજિસ્ટર્સ એ આટલું એના ક્યાં ક્યાં એના ઇમ્પોર્ટન્સ છે એટલું યાદ રાખીને છોડી દેવાનું.
Got it?